Welcome back once again. I'm yours Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. ફ્રેન્ડ્સ, આપણી આ ત્રીજી રેસીપી છે પાવભાજીની, પણ આજની પાવભાજી રેગ્યુલર પાવભાજી નથી. ફ્રેન્ડ્સ, આ પ્યોર જૈન પાવભાજી છે. આપણે બટેકાનો ઉપયોગ નથી કર્યો, કોઈ એવા રૂટ્સ વેજીટેબલ આપણે નથી નાખ્યા, આદુ નથી નાખ્યું. અને ખાસ એક રિક્વેસ્ટ આવેલી હતી કે તમે જૈન પાવભાજી કરો, તો ફાઇનલી આપણે એ રેસીપી લઈને આવ્યા છીએ. અને ઓબ્વિયસલી કેટલા આપણા લોકો એવા હોય છે કે જે બટેકા નથી ખાતા, ખાસ કરીને ડાયાબિટીસ જેને હોય છે અથવા હેલ્થ ઇસ્યુ હોય છે, એ લોકો બટેકા કન્ઝ્યુમ નથી કરતા. તો આપણે કાચા કેળાનો ઉપયોગ કરી અને બહુ જ સામાન્ય બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીને આપણે આ બનાવી છે પાઉંભાજી, પણ ટેસ્ટમાં ખરેખર આનો કોઈ જવાબ નથી. તો ખાસ તમે આખી રેસીપી જોજો ફ્રેન્ડ્સ. આ સ્ટેપ ડેફિનેટલી આ સ્ટેપ જ ફોલો કરજો. મેક શ્યોર તમે અને જે તમારા ગ્રુપમાં ખાસ કરીને જે જૈન કમ્યુનિટી છે એમને ખાસ રિક્વેસ્ટ કે એમના ગ્રુપમાં શેર કરે, જેથી ફાયદો મળે બધાને. તો ચલો હવે વિધાઉટ ફર્ધર ડ્યુ લેટ્સ સ્ટાર્ટ ધ રેસીપી. સો ફ્રેન્ડ્સ, આપણી પ્યોર જૈન પાવભાજી બનાવવા માટે આપણે કાચા કેળાનો ઉપયોગ કરીશું. ઓબ્વિયસલી આપણે રૂટ્સ વેજીટેબલ જૈન વસ્તુમાં નથી યુઝ કરતા, તો બટેકા નહીં યુઝ કરીએ. પણ જો તમે રેગ્યુલર બનાવી હોય તો આની જગ્યાએ બટેકા તમે યુઝ કરજો. પણ આ કાચા કેળા છે. ઓકે, તો કાચા કેળાને આપણે સૌથી પહેલાં છોલી અને કાપી પછી બાફવાના હોય છે, તો આપણે એ કરીશું. સો ફ્રેન્ડ્સ, આપ અહીંયા જોઈ શકો છો કે મેં સૂકા વટાણા લીધેલા છે. સૂકા વટાણા હતા એને 3 થી 4 કલાક પલાળી રાખ્યા હતા. હવે એને બોઇલ કરવા મૂકવાના છે કુકરમાં. તો એમાં 3 થી 4 સીટી હું વગાડીશ, પછી સ્લો ફ્લેમ ઉપર બીજી 5 મિનિટ કૂક કરીશ. અને સાથે સાથે એ જ પાણીમાં હું એકચ્યુઅલી તમે જોઈ શકો છો આ કાચા કેળા છે, એને કાંઈ છોલવાની જરૂર નથી. બસ તમે થોડી આ સ્લીટ આવી રીતના મારી લેજો અને એક સાથે પાણીમાં જ તમે મૂકી શકો છો આ. અને એને બી આપણે એકસાથે બંને બોઇલ કરી લઈશું. તો બસ કુકરમાં હું 3 થી 4 વિસલ વગાડીશ અને બાકી થોડું 5 થી 6 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર કૂક કરીશ, બધું ચડી જાય ત્યાં સુધી. તો બસ હવે હું કુકરનું ઢાંકણું બંધ કરી દઈશ અને કૂક કરીશ. અને સાથે સાથે ફ્રેન્ડ્સ બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ બી જોઈ લઈએ. ઓબ્વિયસલી આપણી જૈન પાવભાજી છે તો પ્યોર જૈન છે આ. તો જો અમે કોબીજ લીધેલું છે, ચોપ ટમેટા છે અને કેપ્સિકમ અને થોડા મરચાં છે. હું આદુ બી નથી નાખતો કારણ કે આ જૈન છે. બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ તો ફ્રેન્ડ્સ, આ એકચ્યુઅલી જે કશ્મીરી મરચાં છે એ છે, સૂકા મરચાં. આને મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. હવે આપણે આની પેસ્ટ કરવાની છે. ઓકે ફ્રેન્ડ્સ, આપણે જે મરચાં હતા કશ્મીરી એની મેં પેસ્ટ કરી લીધેલી છે. મેં એકચ્યુઅલી આની અંદર થોડું ટમેટા બી નાખેલા હતા, એક અડધું ટમેટું પેસ્ટ સાથે, અને થોડું લાલ મરચું, થોડો ગરમ મસાલો. ઓરિજિનલી જે હોય છે સ્ટોલમાં એ લોકો આમાં લસણ નાખે છે. જો તમે લસણ ખાતા હોય તમે આદુ લસણ બી નાખી શકો છો. તો આપણું આ પ્યોર જૈન છે ઓબ્વિયસલી. અને આ જે વટાણા હતા બોઇલ થઈ ગયા છે. હવે જો તમને અહીંયા આપણે એક વસ્તુ તમને દેખાડું, આ આપણા કાચા કેળા જે પ્લાન્ટેન કે એ હતા, એને મેં બોઇલ કરી લીધેલા. જો આવી રીતે ઇઝીલી એની સ્કિન પીલ થઈ જાય છે. તમારે પહેલાં છોલવાની જરૂર નથી હોતી. તો સ્કિન પીલ થઈ ગઈ. આ થોડા અમે સાથે બોઇલ કર્યા હતા એટલે તમને સેજ લાલ જેવો કલર દેખાય છે, તો કંઈ હોતો નથી. હવે આને મેશ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ફર્સ્ટ પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો એઝ ઓલવેઝ મેં મારું ફ્રાઈંગ પેન લીધેલું છે. તમે તવામાં બી કરી શકો છો, કડાઈમાં, તમને જેમાં ફાવે એમાં. પણ આઈડિયલી ફ્લેટ આવી રીતનું હોય એમાં સારું પડે છે. જો તવો મોટો હોય તો એમાં જ કરજો. હું ઓલવેઝ મોટો તવો યુઝ કરું છું, પણ ઓબ્વિયસલી બધા પાસે હોતો નથી એટલે મેં આ પેનમાં જ કર્યું છે. તો થોડું તેલ લીધેલું છે અને એમાં બટર અત્યારે થોડું એડ કરું છું. બટરની કોઈ લિમિટ નથી. મારું તેલ એકદમ અત્યારે ગરમ થઈ ગયું છે. અને સૌથી પહેલાં આપણે જીરું એડ કરીશું. જીરાનો આપણે વઘાર કરવાનો હોય છે. ઓકે, તો જીરું નાખ્યું આપણે. થોડું જીરું તતડે એટલે સૌથી પહેલાં આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. પહેલાં પાણી જરાય તમે નાખતા નહીં, બધું પ્રોપર રોસ્ટ કરજો. તો કેપ્સિકમ અને કોબીજ આ બે વસ્તુ હું પહેલાં રોસ્ટ કરીશ. તમે બીજા બી વેજીટેબલ્સ એડ કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણે બધી હાઈ ફ્લેમ ઉપર રોસ્ટ કરવાનું છે. તમે એ ધ્યાન રાખજો. આપણા આ વેજીટેબલ્સ થોડા રોસ્ટ થઈ જાય એટલે હવે ટમેટોઝ એડ કરી દઈશ. હવે આપણે એને બી થોડા રોસ્ટ કરી દઈશું. અત્યારે હાઈ ફ્લેમમાં જ બધું કૂક કરજો. રોસ્ટ સરખું થવું જોઈએ. પાણી હજી મેં ક્યાંય એડ નથી કર્યું.
ફ્રેન્ડ્સ ટમેટા નાખીને બી આપણે 3-4 મિનિટ જેવું કૂક કર્યું. હવે હું થોડું સોલ્ટ એડ કરીશ, પછી બી જરૂર પ્રમાણે એડ કરીશ ઓબ્વિયસલી. તો સોલ્ટ, ધાણા જીરું, ચપટી હળદર જાજી નથી નાખવાની, લાલ મરચું થોડું, આપણે લાલ પેસ્ટ બી નાખવાનું છે મરચાંની, તો એ તમે જોઈને એવી રીતે એડ કરજો. થોડો ટચ ઓફ ગરમ મસાલો સાવ, કારણ કે મેં મારી પેસ્ટમાં એડ કરેલો છે. અને પેકેટનો પાવભાજી મસાલો અત્યારે યુઝ કરું છું થોડો. ઓબ્વિયસલી નોરિયલ નો ગાર્લિક છે, તમે પેકેટમાં વાંચીને એડ કરજો. કોઈ સારી બ્રાન્ડમાં યુઝ કરજો તમે, મેક શ્યોર. હવે આપણે એક ચલાવી દઈશું અને તેલમાં એ બી સરસ મિક્સ થઈ જાય. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે હું જે આપણા વટાણા છે એડ કરી દઉં છું. હું ઓલવેઝ સૂકા વટાણા એડ કરું છું. તમે લીલા બી નાખી શકો છો, પણ ટેસ્ટ એ આનાથી જ સારો આવે છે. બહાર ઓલવેઝ તમે જે ખાવ છો એમાં ઓલવેઝ એ લીલા વટાણા, સૂકા વટાણા હોય એ જ એડ કરે છે. તો વટાણા નાખ્યા. હવે આપણે આપણો જે કાચા કેળાનો છે ને આપણે મેશ કરી અને એ એડ કરીશું. રફલી જે મેશ કરેલા આપણા કાચા કેળા છે એ એડ કરીશું અને પહેલાં બધું મિક્સ કરીશું. હવે કેળા નાખ્યા બાદ ફ્રેન્ડ્સ, હવે હું થોડી આપણી જે ચટણી હતી લાલ મરચાંની એ એડ કરું છું. તો અત્યારે લગભગ 2 થી 2.5 સ્પૂન જેટલી હું એડ કરું છું. જો કશ્મીરી રેડ ચીલી છે ને કલર આપે છે, તીખી એટલી હોતી નથી, તો તમે રેગ્યુલર ચીલી યુઝ કરતા તમે થોડું ધ્યાન રાખજો એડ કરવામાં. અને સાથે હું કોથમરી બી થોડી એડ કરી દઉં છું અત્યારે. પાછું એક મિક્સ કરી અને હજી હું એક વસ્તુ એડ કરું છું અત્યારે આ સ્ટેજ ઉપર. પહેલાં આપણે સાદી ભાજી તૈયાર કરવાની છે આવી રીતે. આ વસ્તુ ઓપ્શનલ છે, તમારે જરૂર નથી, પણ આ છે ને હિંગનું પાણી છે. તમે ડાયરેક્ટ હિંગનો બી વઘાર કરી શકો છો, પણ આખી હિંગ હોય તો તમે એડ કરજો, અદરવાઇઝ બળી જાય છે. તો આ જે સાદી આપણે હિંગ હોય છે, હિંગ ઘણા નથી ખાતા, તો એ અગેન ઓપ્શનલ વસ્તુ છે. જો તમે ખાતા હોય તો તમે એડ કરી શકો છો. આ એક ડુંગળી લસણનું ઓપ્શન તમને છે, પણ અગેન ઓપ્શનલ. ઓકે, તો એ 2 ટીસ્પૂન જેટલું મેં અત્યારે રફલી એડ કર્યું છે. આ ફ્રેન્ડ્સ કસૂરી મેથી છે, રોસ્ટેડ કસૂરી મેથી. આ ખાસ નાખજો, ભૂલતા નહીં. પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે મેશિંગ ચાલુ કરીશું. હવે ફ્રેન્ડ્સ આપણે મેશ કરીશું પહેલાં રફલી આવી રીતે. એકવાર મેશ થઈ જાય પછી આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જઈશું. ધીમે ધીમે ગરમ પાણી એડ કરીશ. ફ્રેન્ડ્સ, તમે મેક શ્યોર કે ગરમ પાણી તમે હેન્ડી રાખજો, અધરવાઇઝ તમારે બહુ પ્રોબ્લેમ થશે. અને એક ગરમ કોઈ વસ્તુમાં તમે ઠંડુ પાણી નાખો છો ને તો ટેસ્ટ એનો થોડો ફરી જાય છે. એટલે ઓલવેઝ તમે મેક શ્યોર કે કોઈ ફૂડ બનાવતી વખતે આઈડિયલી તમે ગરમ પાણી જ તમારે યુઝ કરવાનું મોસ્ટલી. ઓકે, તો થોડું પાણી નાખી અને મેશ કરતા જવાનું. એકસાથે પાણી ના નાખી દેશો, થોડું નાખજો, એટલે તમને કન્સિસ્ટન્સી પછી ખ્યાલ આવતી જાય અને સાથે સાથે કુકિંગ બી થતું રહે. સો ફ્રેન્ડ્સ, 2 વાર મેં પાણી નાખ્યું છે અને જો આવી રીતે આપણે કન્સિસ્ટન્સી કરી છે. અને આપણે થોડી હજી કુક થવા દઈશું. અને આવી રીતના તમે મેક શ્યોર કે નીચેથી આવી રીતના કોન્સ્ટન્ટ ચલાવતા રહેજો, જેથી ચોટી ના જાય. થોડી કોથમીર અત્યારે બી એડ કરીશું ફ્રેન્ડ્સ, અને સાથે મિક્સ કરીશું. સેજ પાણી તમારી જરૂરિયાત મુજબ નાખી અને મેશ કરતા રહેવાનું. એ જ એકચ્યુઅલી આપણું સેજું સિક્રેટ છે. અને પાઉંભાજી આઈડિયલી ફ્રેન્ડ્સ કોઈ દિવસ એકદમ જ પ્યુરી જેવી થઈ ગયેલી એવી હોતી નથી. મિક્સર ગ્રાઇન્ડરનો તો યુઝ ના જ કરશો તમે. અને આખી એવી નથી હોતી. ખડા પાઉંભાજી થોડી અલગ હોય છે. એની મીડિયમ થોડી તમને નાના દાણા સેજ દેખાય એવી રીતની એકદમ રફ થોડું ટેક્સચર હોય છે, એવી હોય છે પાઉંભાજી. અને આપણા મનમાં ઘણીવાર એવું હોય છે કે પાઉંભાજી લાલ હોય તો જે ટેસ્ટી હોય છે, એવું નથી હોતું ફ્રેન્ડ્સ. તમે ઘણીવાર તમે સારી જે ફેમસ બ્રાન્ડ છે અમુક, એની તમે પાઉંભાજી ખાજો, એ કોઈ લાલ નથી હોતી. એકચ્યુઅલી થોડી ગ્રીન કે એવી થોડી નેચરલ કલરની હોય છે. લાલ પાઉંભાજી તો કલરથી અને એમાં પછી એવી રીતનો બધો યુઝ થાય છે એટલે એવું થઈ જાય છે, અથવા ટુ મચ ઓફ દેગી મિર્ચ એવું નાખે છે. પણ ટેસ્ટ જ એકચ્યુઅલી મહત્વનો છે. સો ફ્રેન્ડ્સ, હવે પહેલું સ્ટેજ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે પાઉંભાજીનું. હવે એ લોકોને તો ત્યાં બહાર જોશો મોટો તવો હોય એટલે એ સાઈડમાં આવી રીતના કરે, વચ્ચે જગ્યા આવી રીતના વેલ બનાવે છે.
પણ આપણી પાસે તો એવું છે નહીં, વાસણ આપણું લિમિટેડ છે, એટલે એકચ્યુઅલી હું પાવભાજી બીજામાં ટ્રાન્સફર કરી દઈશ અને આમાં પાછો એક તડકો મારી અને બધું મિક્સ કરીશ, અથવા તો હું તડકો ઉપરથી બી એડ કરી શકો છો, જે તમને અનુકૂળ આવે. ઓકે ફ્રેન્ડ્સ, તો મેં એ જ પેન લઈ લીધું છે પાછું સાફ કરીને, અને અહીંયા તમે જો પાવભાજી મેં આપણી જે ભાજી હતી સાઈડમાં કાઢી લીધેલી છે. હવે આપણે એક ફાઇનલ તડકો ઉપરથી લગાવવાનો છે. તો સૌથી પહેલાં હું ઓઇલ એડ કરું છું. થોડું ઓઇલ તમે નાખશો તો સારું રહેશે, તો 100% બટરમાં કરી શકો છો, પણ ઘણીવાર ટેમ્પરેચર કંટ્રોલમાં ના રહે તો બટર તમારું બળી જાય છે અને ટેસ્ટ પછી સાવ વિચિત્ર થઈ જાય છે. તો બટરની કોઈ અપર લિમિટ નથી. ઓકે, તો થોડું બટર આપણે નાખ્યું. ગેસ અત્યારે સાવ ધીમો મેં ફ્લેમ રાખી છે. આમાં હું પાવભાજી મસાલો, થોડી આપણે જે ચટણી હતી થોડી હું એડ કરું છું. તમે ધ્યાન રાખજો બહુ ઝાઝી ના પડી જાય. અને અત્યારે બી આપણે થોડુંક હિંગનું પાણી હતું એ એડ કરીશું, અને તે કોથમીર, આ જ તમે કોથમીર એડ કરીશું. થોડી વાર કૂક થવા દઈએ, થોડી સેકન્ડ. તમને સુગંધ આવી જોઈએ પાવભાજીની, ને આ એ આવશે ત્યારે જ તમારું એકદમ પરફેક્ટ થશે. અને એકદમ તમને ફ્રેન્ડ્સ થોડું ઉપર બટર ને તેલ તમને કૂક થવા માંડે એટલે સેજ પાણી ખાલી. અને ક્વિક મિક્સ આપણે આપી દઈશું. સો બસ ફ્રેન્ડ્સ, હવે આપણી પાવભાજી રેડી છે. અને બસ તમે થોડું ઉપરથી બટર અને થોડી કોથમીર ઇફ યુ વિશ, અને પાવભાજી આપણી 100% સર્વિંગ માટે રેડી છે. એ બી 100% જૈન પાવભાજી. સો ફ્રેન્ડ્સ, આપ ફાઇનલી આપણે જોઈ શકો છો આપણી 100% જૈન પાવભાજી રેડી થઈ ગઈ છે. ખૂબ જ ટેમ્પટિંગ છે. આ તમે જે બહાર ઓઇલ નથી, એકચ્યુઅલી બટર છે, બટર ઉપર નાખ્યું તો મેલ્ટ થઈ ગયું છે. તો મને તો એકચ્યુઅલી પર્સનલી તો મારી પાવભાજી તો આવી જ હોય છે ફ્રેન્ડ્સ, પણ તમે ઓછું બટર નાખી શકો છો. પાઉં મેં શેક્યા છે રેગ્યુલર રીતે, ખોટું ટાઈમ મેં વેસ્ટ નથી કર્યો, અને સુરતી પાઉં છે એની સાથે સર્વ કરી છે. ટેસ્ટ મેં ઓલરેડી બીજો પોર્શનનો કરી લીધેલો છે. ખરેખર ફ્રેન્ડ્સ, જે જૈન પાવભાજી નથી ખાતા એકચ્યુઅલી, નો ઓનિયન નો ગાર્લિક તો આપણે ખાઈ જ છીએ, પણ તમે એકવાર આ ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખરેખર બહુ મજા આવે છે. કેળાની આટલી સરસ પાવભાજી બને છે મને આજે ખબર પડી. તો હું તો એકચ્યુઅલી ફેન બની ગયો છું ને રેગ્યુલર હું તો આ રીતની પાવભાજી બનાવવાનો છું હવે. તો તમે બી ટ્રાય કરો. કોઈ ક્વેશ્ચન હોય તો ડેફિનેટલી મને પૂછી શકો છો. આમાં તમે 100% પ્યોર જૈન રિક્વેસ્ટ મને આવેલી હતી કે તમે જૈન સર પાવભાજી કરો, તો આજે મેં કરી લીધેલી છે. તો બસ આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. This is your host Darshan signing off. Goodbye.